નમસ્કાર વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં આજના લેક્ચરમાં આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન વિશે ચર્ચા કરવાના છીએ। આજના નિબંધનો આપણો ટોપિક છે એક સ્થાન ભ્રષ્ટ નેતાની આપવીતી અથવા તો એક પદ ભ્રષ્ટ નેતાની હૈયાવરાર। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવજો, વિડીયોને લાઈક કરજો તથા તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો। ચાલો ચાલુ કરીએ આપણે આજનો નિબંધ એક સ્થાનભ્રષ્ટ નેતાની આપવીતી અથવા તો એક પદભ્રષ્ટ નેતાની હૈયાવરાર। સૌપ્રથમ આપણે નિબંધના મુદ્દા જોઈ લઈએ। પ્રાસ્તાવિક પહેલો મુદ્દો છે, ત્યારબાદ સામાજિક કાર્યકર તરીકે ખ્યાતિ મેળવી, એના પછી પ્રધાન મંડળમાં પ્રવેશ, એના પછી મુખ્ય પ્રધાન પદે, એના પછી કુકર્મો, ત્યારબાદ પતન અને છેલ્લે આવે ઉપસંહાર। સૌ પ્રથમ આપણે નિબંધને પંક્તિ સાથે શરૂઆત કરીએ એટલે કે આપણા નિબંધનું લેવલ છે એ ખૂબ જ ઊંચું થઈ જાય। કોઈ સ્થાને મેલા મનથી ખેલમાં, તું ધરા પર છે ગગનની ખેલમાં। ઠામ ઠેકાણું નહીં શૈદા મળે, તું જ ખુદા તારા પતનથી ખેલમાં। ગઝલ સમ્રાટ શાયદાની આ પંક્તિએ મારા મનમાં તોડાઈ રહી છે, પરંતુ સંપૂર્ણ પતન પામ્યા પછી હવે આ જ્ઞાન મારા શા ખપમાં આવવાનું છે? મારા ઉત્થાપન અને પતનની આખી ઘટમાળ આજે મારી નજર સામે તરવરી રહી છે। જાહેર કાર્યોમાં આગળ પડતો ભાગ લેવાની સાહજિક રુચિ અને નેતાગીરી માટે જરૂરી ગુણો નાનપણથી જ મારા સ્વભાવમાં વણાયેલા હતા। કાયદાની ડિગ્રી મેળવી અને મેં વકીલાતનો વ્યવસાય શરૂ કર્યો। સાથે સાથે હું એક રાજકીય પક્ષમાં કાર્યકર તરીકે પણ જોડાઈ ગયો। બીજી પણ અનેક સંસ્થાઓમાં સેવા કાર્યોમાં મેં ભાગ લેવાનું શરૂ કર્યું। મેં ઘણા આંદોલનોની આગેવાની લીધી, તેમાં મેં ઘણી વાર પોલીસની લાઠીઓ ખાધી અને કેટલી વાર ધરપકડ પણ વહોરી। સરકાર વિરુદ્ધ લોકોના અનેક મુકદમાઓ હું મફતમાં લડ્યો અને તેમાં મેં જીત પણ મેળવી। ઘરે ઘરે મેં એક સનિષ્ઠ સામાજિક કાર્યકર તરીકે ઠીક નામના મેળવી લીધી। વિધાનસભાની ચૂંટણીઓ જાહેર થતા ચૂંટણી લડવા માટે મારી વરણી કરવામાં આવી। ચૂંટણીમાં હું પ્રચંડ બહુમતથી ચૂંટાઈ આવ્યો। શાસક પક્ષની અસંતુષ્ટ થયેલી પ્રજાઓ મારા પક્ષને બહુમતી આપી અને સત્તા સ્થાને બેસાડી દીધો। નવા રચાયેલા પ્રધાનમંડળમાં મને મહત્વપૂર્ણ સ્થાન મળ્યું। આમ લોકોની સેવા કરવાથી મને મોટી તક મળી, પરંતુ લોભનો થોભ નથી હોતો। મને થોડાક સત્તા મળી એટલે વધુ સત્તા મેળવવાનો લોભ જાગ્યો। એમાં મારી ચાલાકીએ મને સાથ આપ્યો। મુખ્ય પ્રધાનના જમાઈની માલિકીના કારખાનાને એક વિદેશી કંપની તરફથી મોટો કરાર મળ્યો હતો। વર્તમાન પત્રોએ દાળમાં કંઈક કાણું હોવાની શંકા વ્યક્ત કરી। એ તક ઝડપી લઈ અને મેં પક્ષના અસંતુષ્ટ વિધાનસભ્યોને મુખ્ય પ્રધાન વિરુદ્ધ ઉશ્કેર્યો। અમે સૌએ પક્ષના મોવડી મંડળ સમક્ષ આ મુદ્દાની ઉગ્ર રજૂઆત કરી। છેવટે પક્ષની પ્રતિષ્ઠા બચાવવા માટે મુખ્ય પ્રધાને પોતાનો હોદ્દો છોડવો પડ્યો અને શિફતપૂર્વક હું મુખ્ય પ્રધાનના સ્થાને ગોઠવાઈ ગયો। પંડિત જવાહરલાલ નહેરુએ સાચું જ લખ્યું છે, પાવર કરપ્ટ્સ એન્ડ એબ્સોલ્યુટ પાવર કરપ્ટ્સ એબ્સોલ્યુટલી, અર્થાત સત્તા મનુષ્યની આંતર ચેતનાને બગાડે છે અને નિરંકુશતા તેને સંપૂર્ણપણે ભ્રષ્ટ કરે છે। સત્તાના સંપૂર્ણ સૂત્રો મારા હાથમાં આવતા જ હું નિરંકુશ બની ગયો। હું સારાનો વિવેક ભૂલ્યો। જાતના બહાના આપી અને મેં ઉદ્યોગપતિઓ પાસેથી ડોનેશનને નામે અઢળક ધન પડાવ્યું। વિદેશી બેંકમાં ખાતા ખોલાવીને અનેક વિદેશી સોદાઓમાં મેં છૂટથી કમિશનો ખાધા અને મેળવેલા નાણાં એ બેંકમાં જમા કરાવ્યા। તમામ નીતિ નિયમો નેવે મૂકી અને મારા નજીકના સગા સંબંધીઓને પણ મેં ઘણા લાભો આપ્યા। મારી નીતિ રીતિઓ સામે માથું ઉંચકવાનો પ્રયાસ કરનારા સહયોગીઓએ મેં કદ પ્રમાણે વેતરી નાખ્યા। ચૂંટણી તો સત્તા અને ધનના જોરે ફરી જીતી લઈશ એમ વિચારીને મેં મારા મત વિસ્તારના લોકોને મળવા જવાની કે તેમની તકલીફો અને ફરિયાદો તરફ લક્ષ્ય આપવાની દરકાર કરી નહીં। મારા કુકર્મોના કોઈ પુરાવાઓ ન રહે તેમની મેં ઘણી કાળજી લીધી હતી, પરંતુ એક કાબેલ ખબરપત્રીએ ક્યાંકથી મારા કૌભાંડો અંગેના પુરાવાઓ એકઠા કરી લીધા। આ બધા પુરાવાઓની ફોટોકોપીઓ સાથે તેમણે મારા કૌભાંડની
સિલસિલાબંધ હકીકતોને અખબારમાં પ્રકાશિત કરી. ભ્રષ્ટાચારના મુદ્દે મારી પ્રતિષ્ઠાનું ભારે ધોવાણ થઈ ગયું. પક્ષના મોવડી મંડળે મુખ્ય પ્રધાન પદેથી નિવૃત્ત થવાની મને ફરજ પાડી. લોક માગણી અનુસાર મારા વિરુદ્ધ તપાસ પંચ નીમવામાં આવ્યું. મારા બેંકના ખાતા અને લોકરો સીલ કરવામાં આવ્યા. મારી મોટા ભાગની મિલકતો જપ્ત થઈ ગઈ. હું અદાલતના ચુકાદાની તલવાર તો મારા શિરે તોડાઈ જ રહી છે. પતન જેવું બીજું કોઈ દુઃખ હોતું નથી. બદનામી અને બેહાલીથી હું એટલો બધો હતાશ થઈ ગયો છું કે હવે આ વસમા દિવસો ઝડપથી અંત આવે એમ ઈચ્છું છું. મને આશા છે કે એક દિવસ મારી સ્થિતિ સુધરશે અને હું ફરી સમાજ તથા દેશને ઉપયોગી કાર્યો કરીશ. એવો સમય આવશે તો ફરીથી ભ્રષ્ટાચાર ન આદરવાની મેં પ્રતિજ્ઞા કરી છે. મિત્રો, અહીંયા આપણો આજનો નિબંધ લેખન પૂર્ણ થાય છે. આ નિબંધ લેખન ઓછો અને આત્મકથા જાજી છે. એક સ્થાનભ્રષ્ટ નેતાની આત્મકથા પણ કહી શકીએ. એક સ્થાનભ્રષ્ટ નેતાની આપવીતી અથવા તો પદભ્રષ્ટ નેતાની હૈયાવરાળ પણ આપણે કહી શકીએ. આશા રાખું છું કે આપ સૌને આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે અને ખૂબ જ મજા પણ આવી હશે. મજા આવી હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો. આ ચેનલને તમે શેર ન કરી હોય તો જરૂરથી તમારા મિત્રો સુધી શેર કરો. આ વિડીયોને શેર કરો. કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. વિડીયોને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરી અને જરૂરથી બેલ આઇકન દબાવો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.